પ્રણામ, મારું નામ કુણાલ ડાગા છે। આજે હું તમારી સમક્ષ જૈન માઇનોરિટી સ્કોલરશિપ સ્કીમ વિશે થોડી ઘણી ઇન્ફોર્મેશન આપીશ। આ સ્કોલરશિપ સ્કીમ જનરલી બે ભાગમાં ડિવાઈડ છે, એક છે પોસ્ટ મેટ્રિક અને એક છે પ્રી મેટ્રિક। હવે તમે જ્યારે પણ આ સ્કોલરશિપનો ફોર્મ ભરો છો ત્યારે તમારે www.nsp.gov.in વેબસાઇટ ઉપર જવાનું રહેશે। સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર આ 3 માસ દરમિયાન આ પોર્ટલ ઓપન થાય છે, ત્યારે તમે ફોર્મ ભરી શકો છો। આ સ્કોલરશિપનો સ્કીમમાં તમારે લાભ લેવા માટે તમારે આધાર કાર્ડ, તમારી લાસ્ટ યરની માર્કશીટ, તમારી બેંકની ડિટેલ આટલા ડોક્યુમેન્ટની તમારે ખાસ જરૂરત રહેશે। તમારે ઇલિજિબિલિટી ક્રાઇટેરિયાની અંદર વાત કરીએ તો 50%થી વધારે માર્ક્સ આવેલા હોવા જોઈએ। જો 50%થી વધારે માર્ક્સ આવેલા હશે તો તમે આ સ્કોલરશિપ સ્કીમનો લાભ લઈ શકશો। આ સ્કોલરશિપ સ્કીમ ભરવા ટાઈમે તમારે કયા કયા ટાઈપના પ્રોબ્લેમ ફેસ કરવા પડે છે, તો મારી પાસે જે રીતે ક્વેરી આવી રહી છે તે રીતે તમારે જનરલી એક પ્રોબ્લેમ હોય છે કે સ્કૂલના નામ, હવે સ્કૂલનું નામ હોય છે એને આપણે ટાઈપ કરવાનું રહેતું નથી, ડાયરેક્ટલી તમારે સ્કૂલની લિસ્ટ જ આવી જાય છે। પર્ટિક્યુલર કોઈ XYZ સ્કૂલ છે માંડવીની અંદર અને એ જ XYZ સ્કૂલ છે ભુજની અંદર, તો તમારે સેમ નામ આવે છે। તો એવા કેસની અંદર તમે કઈ રીતે સિલેક્ટ કરશો? તો એવા કેસ દરમિયાન તમારે એક યુનિક આઈડી નંબર સ્કૂલ પાસેથી મેળવવાનો રહેશે। એ તમે જો મેળવી લેશો અને જો એ તમે નાખશો તો તમે જે સ્કૂલમાં ભણી રહ્યા છો એ જ સ્કૂલનું નામ બતાવશે અને તમે ઇઝીલી ફોર્મને સબમિટ કરી શકો છો। બીજી ક્વેરી જનરલી મારી પાસે આવતી હોય છે કે કોઈ સ્ટુડન્ટ છે એ 7th સ્ટાન્ડર્ડમાં અત્યારે ભણી રહ્યો છે, કોઈક કારણોસર એ સ્કૂલને ચેન્જ કરે છે અને 8th સ્ટાન્ડર્ડમાં બીજી સ્કૂલમાં ભણે છે, તો એવા કેસ દરમિયાન એ સ્ટુડન્ટને પોતાની જૂની આઈડી નાખી અને વિડ્રોના ઓપ્શનમાં રીઝન લખવું પડશે અને વિડ્રો કરવી પડશે એપ્લિકેશન, અને પછી નવી આઈડી બનાવવાની રહેશે અને નવી આઈડી જેવી બનાવશે એટલે એની સ્કોલરશિપ જેવી હશે એમાં કોઈ બી ચેન્જ નહીં આવે, એને સ્કોલરશિપનો લાભ તો મળશે જ। આ સ્કોલરશિપ છે એ જનરલી માર્ચ મહિના સુધીમાં આવતી હોય છે, રૂપિયા ડાયરેક્ટલી તમારા એકાઉન્ટની અંદર જ જમા થતા હોય છે। અને બીજી એક વાત કરીએ તો જો તમે પ્રી મેટ્રિક્સથી પોસ્ટ મેટ્રિક બાજુ જાઓ છો તો એ દરમિયાન પણ તમારે તમારી આઈડીને ચેન્જ કરવી પડે છે। ઇટ મીન્સ કે તમારે તમારું વિડ્રો કરવું પડશે, નવી આઈડી જનરેટ કરવી પડશે અને નવી આઈડી તમારે સબમિટ કરવી પડશે। પોસ્ટ મેટ્રિકમાં વાર્ષિક ફી 50,000 રૂપિયાથી વધારે હોય તો એવા કેસની અંદર તમે તમારા ડોક્યુમેન્ટ્સ છે તે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે। ઇન્કમ પ્રૂફ તમારો આધાર કાર્ડ, તમારી જે બી રસીદ હોય કે રિસિપ્ટ તમને મળતી હશે હોસ્ટેલની ફીસની, સ્કૂલની, કોલેજની ફીસની, તો એ બધી તમારે એની અંદર અપલોડ કરવાની રહેશે અને પછી તમે તમારું ફોર્મ છે એ સબમિટ કરી શકો છો। તો આશા રાખું છું કે તમને આમાં બધી માહિતી મળી ગઈ હશે। આ ફોર્મ ભરવામાં 15થી 20 જ મિનિટ લાગે છે જનરલી। એકવાર ફોર્મ સબમિટ થઈ ગયા પછી જ્યારે બીજી વખત રિન્યૂની પ્રોસિજર હોય છે તેમાં તમને માઇનોરિટી ચેન્જ કરવાનું હોય છે કે તમે છે એ કેટલા પર્સન્ટેજ તમને આવ્યા છે, પર્સન્ટેજમાં શું ચેન્જ થયું છે, અધરવાઇઝ કોઈ ઇન્કમમાં કે ચેન્જ થયું હોય તો એટલું જ તમારે ચેન્જીસ કરવાનું હોય છે, બાકી બધી ડિટેલ એઝ ઇટ ઇઝ તમારી આવી જતી હોય છે। તો બીજા વર્ષે તમે જલ્દીથી 5 જ મિનિટની અંદર આ ફોર્મ ઇઝીલી તમે ભરી શકો છો। મેં અત્યાર સુધી 1500થી વધારે ફોર્મ ભર્યા છે લાસ્ટ 3 યર્સની અંદર, તો જનરલી બધાની 80થી 90% લોકોની સ્કોલરશિપ જમા થઈ ગઈ છે। 10-20% કદાચ કોઈ કારણોસર એરર રહી ગઈ હોય અથવા કોઈ પ્રોબ્લેમ આવી ગયો હોય તો જમા નથી થઈ, અધરવાઇઝ બધાની સ્કોલરશિપ છે એ આવી જ જાય છે, મળી જ જાય છે। એક બેનિફિટની વાત કરીએ તો સ્કોલરશિપ છે એ ગવર્મેન્ટ એક સ્કોલર સ્ટુડન્ટને આપી રહી છે, કોઈ એવું ગરીબ કે નથી, આ એક સ્કોલર છોકરા માટે છે કે છોકરો પ્રોત્સાહન આપે, હું ભણું છું, મને સારા માર્ક્સ આવ્યા છે, મને ગવર્મેન્ટ મને એના માટે ઇનામ આપી રહ્યું છે। તો એ રીતમાં તમે લેજો, સ્કોલરશિપ સ્કીમ બહુ સરસ છે, મેક્સિમમ લોકો ભાગ લેજો, મેક્સિમમ લોકો ફોર્મ ભરજો એવી હું આશા રાખું છું। ધન્યવાદ। તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે મને જણાવજો કોમેન્ટની અંદર। કાલે હું તમને બીજી વિધવા સહાય સ્કીમ વિશે પણ થોડીક માહિતી આપીશ। તો વધારે માહિતી મેળવવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો
અને બીજા બધા લોકો સાથે શેર કરો, જેથી બીજા લોકોને પણ આ સ્કોલરશિપ સ્કીમ વિશે માહિતીની જાણ થાય. ધન્યવાદ, આભાર, જય જિનેન્દ્ર.